Hello students, hope you all are doing well. See, previously our Indian economy too che, and unit number for planning in India. We ma discuss kar raha tha about the approach letter of 12th 5-year plan. Barabar che ma apne ek vastu e joye ke bhai 5-year plan je che. E any blueprint kaya manner ni andar hoi shake je ma e loko tamne main objectives other important objectives and then comes to size of the 12th plan. Barabar apne સી તમે બજેટની સાઈઝ તો જોઈ જ હશે, ઘણી વખત જોયું કે 15 લાખ કરોડનું બજેટ, 16 લાખ કરોડનું બજેટ, 20 લાખ કરોડનું બજેટ, 25 લાખ કરોડનું બજેટ, આ બજેટની સાઈઝ છે, વિચ ઇઝ અ વન. બરાબર, અહીંયા તમને જે છે 5-year પ્લાન જે છે એની સાઈઝ આપેલી છે કે પંચવર્ષીય યોજનાની અંદર એ લોકોએ કઈ કઈ વસ્તુમાં કેટલા કેટલા પૈસા જે છે ને એ અલોકેટ કર્યા હતા. હવે આ જે નેક્સ્ટ ટેબલ છે ને તમારું, એ સેના માટે છે? તો કે આ પૈસા જે તમે અલોકેટ કરવાની વાત કરો છો, બરોબર, 91,60,248 રૂપિયા, અથવા તો કહી શકાય કે 14,96,807 રૂપિયા, બરાબર, એ પૈસા આવશે ક્યાંથી? તો તમે અલોકેટ કરશો ને, ક્યાંથી આવશે એ પૈસા? બરાબર, શું સી અહીંયા તમને છે ને એ ફાઈનાન્શિયલ રિસોર્સિસનું અરેન્જમેન્ટ બતાડેલું છે કે ભાઈ કેવી રીતે સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટ ભેગા થઈ અને પૈસા જે છે ઊભા કરશે. અમુક વસ્તુ સ્ટેટ ગવર્મેન્ટના હાથમાં હોય, બરાબર, એમાં સેન્ટ્રલ કાંઈ ઇન્ટરફિયરન્સ ન થાય. અમુક વસ્તુ સીધી સીધી સેન્ટ્રલ સાથે જ કનેક્ટેડ હોય, એટલે કે ગવર્મેન્ટ, બરાબર, સીધી સેન્ટ્રલ ગવર્મેન્ટ, સરકાર, ભારત સરકાર પાસે જ વસ્તુ જે છે એ કનેક્ટેડ હોય. ગુજરાત સરકાર નહીં, ગુજરાત સરકાર અને ભારત સરકાર, ગુજરાત સરકાર અલ્ટિમેટલી કહી શકાય કે તમે કહી શકો કે સ્ટેટ ગવર્મેન્ટ, રાઈટ? સો યસ, સો સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ બંને ભેગા થઈને કેટલા પૈસા ઊભા કરી શકાય એ વસ્તુ તમને અહીંયા આપેલી છે. લેટ્સ ટેક અ લુક ટુ ધીઝ થિંગ્સ અને એ લોકો કેવી રીતે જે છે આપણને કહી શકાય કે અલોકેટ કરશે, પૈસા આવશે એમાંથી કેમ અલોકેટ કરવામાં આવે છે, તો કેવી રીતે રિસોર્સિસ અરેન્જ કરશે. સો તમને છે ને 3 કોલમ અલ્ટિમેટલી આપેલી છે. પહેલી છે ફિનાન્શિયલ રિસોર્સિસ, ધેન કમ્સ ટુ ફિનાન્શિયલ અરેન્જમેન્ટ બાય જોઈન્ટ એફર્ટ્સ ઓફ સેન્ટ્રલ એન્ડ સ્ટેટ ગવર્મેન્ટ્સ, બરાબર, ટોટલ 1 કરોડ રૂપીઝ, બરાબર, એન્ડ ધેન તમને કીધું છે પર્સન્ટેજ. 3 મહિનાની અંદર વસ્તુ આપેલી છે, તમને એમ થશે કે ટોટલ જે છે એ કેટલા આપણે પૈસા ઊભા કરશું. તો ટોટલ કોઈ એવું વિચાર્યું કે 80,50,000 કરોડ રૂપિયા જે છે એટલા ઊભા કરશું, જ્યારે કે આપણે દેવાના કેટલા છે 76,96,807. પણ જ્યારે તમે એકચ્યુઅલ વેમાં જોશો ને અનુ સિનારીઓ, અથવા તો કહી શકાય કે એકચ્યુઅલ ઇવેલ્યુએશન કરશો ને, ધેન યુ વિલ રિયલાઇઝ કે ના, એટલા પૈસા ઊભા કરવાની આપણામાં તાકાત નથી. ઇવન ઇફ વિથ થોટ, ઇવન ઇફ વી થિંક અબાઉટ ઇટ, ઓર ઇવન વી આર ગિવિંગ થોટ અબાઉટ ઇટ, બટ સો લેટ્સ ટેક અ લુક ટુ ધીસ. શું કહેવા માંગે છે? તો કે થ્રુ બેલેન્સ ઓફ કરંટ ઇન્કમ્સ, બરાબર, કરંટ ઇન્કમ એટલે કે આ વર્ષની અંદર તમને જેટલા પૈસા જનરેટ થવાના હોય એની વાત કરે છે. કેટલા થશે? તો કે 23,47,300 કરોડ રૂપીસ, બરાબર, એટલે કે આખા જેટલું પણ કહી શકાય કે 5 વર્ષના તમને પૈસા છે એમાંથી 30% પૈસા 1 વર્ષમાં કદાચ ભેગા થઈ શકે એમ છે, રાઈટ? એવું એ લોકો માને છે કે કરંટ ઇન્કમ જે છે એમાંથી લોકોને 23,47,300 રૂપિયા જે છે જનરેટ થશે, એટલા પૈસા મળશે. તો નેક્સ્ટ તમને કહે છે કે થ્રુ માર્કેટ લોન્સ એન્ડ ડિપોઝિટ ઇન્કમ, બરાબર, માર્કેટની અંદર જે જેટલી પણ લોન છે એના થ્રુ, અથવા તો એન્ડ કન્ઝ્યુમર્સ કે એન્ડ કસ્ટમર્સ, બેંકના કસ્ટમર્સ હોય ને એ લોકો જેટલી પણ લોન ડિપોઝિટ કરે છે, ઇટ ઇઝ ઓલ્સો ઇન ધી હેન્ડ્સ ઓફ ગવર્મેન્ટ, બરાબર, એ પણ ગવર્મેન્ટના જ હાથમાં હોય છે, ગવર્મેન્ટ અકોર્ડિંગલી જ આપણે ચાલીએ છીએ, રાઈટ? સો યસ, 36,99,556 કરોડ રૂપીઝ, અપ્રોક્સિમેટલી 45.96 કરોડ રૂપીઝ, રાઈટ? હવે સી તમને શું કહે છે, ઇન્વેસ્ટમેન્ટ થ્રુ ફોરેન એડ, ફોરેન એડ એટલે કે ફોરેન સાઈડથી કોઈ હેલ્પ તમને કરવામાં આવી છે ને એના થ્રુ તમે જે છે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, બરાબર, યસ, એના થ્રુ કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ થ્રુ તમને પૈસા મળતા હોય તો નથી મળતા, જો એ બંનેમાં ડેશ ડેશ કરીને આપી દીધું છે, ઇટ મીન્સ કે વી આર નોટ ગેટિંગ એની કાઇન્ડ ઓફ હેલ્પ ફ્રોમ ધી સાઈડ ઓફ ધોઝ ઇન્વેસ્ટર્સ, યસ, યસ. નેક્સ્ટ તમને કહે છે કે થ્રુ ધી ટોટલ સેન્ટ્રલ બજેટરી એડ, બરાબર, ટોટલ સેન્ટ્રલ બજેટ જે છે એમાંથી તમને કેટલા પૈસા મળે, 1+2+3, બરાબર, અલ્ટિમેટલી એમ કે છે કે આ ત્રણેય વસ્તુ જો છે એને ભેગા કરે, બરાબર, ત્રણેય વસ્તુને ભેગા કરતા તમને એટલા પૈસા તો નહીં જ મળે, કેટલા મળે છે? તો કે 35,68,626 લેખ્સ, બરાબર, એટલે કે 44.33 જે છે એટલા પર્સન્ટેજ, 100%માંથી એટલા પર્સન્ટેજ તમને સેન્ટ્રલ બજેટરી જે છે એ હેલ્પમાંથી મળે, બરાબર.
ભલે તમે તમને એમ થાય છે કે 36 લાખ કરોડ રૂપિયા આપણને લોન માંથી કદાચ જનરેટ થાય, કે ટેક્સેશન ના પોઈન્ટ ઓફ વ્યૂ થી જે છે એ 23 લાખ કરોડ રૂપિયા કદાચ કહી શકાય કરંટ ઇન્કમ ના પાર્ટ તરીકે, પણ બેમાંથી કેવા તમને જનરેટ નહીં થાય પૈસાની જોઈને. નેક્સ્ટ જે છે તમને કહે છે કે કન્ટ્રીબ્યુશન ઓફ પબ્લિક ઇન્ડસ્ટ્રી, પબ્લિક ઇન્ડસ્ટ્રી પબ્લિકના જેટલા યુનિટ છે, જેમ કે ભારત હેવી ઇલેક્ટ્રોનિક લિમિટેડ બરાબર, પછી આઈઓસી એવા બધા બરાબર, બીએસએનએલ ને એમટીએનએલ ને એવા બધા જેટલા બી યુનિટ છે ગવર્મેન્ટના હાથમાં છે તમામ, એમાંથી તમને કેટલા પૈસા જનરેટ થશે એઝ અ પાર્ટ ઓફ ધી પ્રોફિટ, તો કેટલા કે છે તો કે 20,03,218 કરોડ રૂપીઝ બરાબર, 20,03,218 કરોડ રૂપિયા જે છે એ તમને એમાંથી જનરેટ થશે. આવું એ લોકો તમને કહે છે. સી ધીસ ઇઝ જસ્ટ ધી બ્લુ પ્રિન્ટ. વારે વારે હું તમને એ વસ્તુ યાદ દેવડાવતી રહીશ કે આ જે છે એ ખાલી અને ખાલી એક બ્લુ પ્રિન્ટ છે, ધીસ ઇઝ નોટ ધી એકચ્યુઅલ સિનારિયો. બરાબર, આ કોઈ એકચ્યુઅલ સિનારિયો છે. તેમાંથી કેટલા તો કે 24.88% જેટલા જે છે એ અમાઉન્ટ તમને જનરેટ થશે એવું આ લોકોનું કહેવું છે, માનવું છે. થ્રુ સ્ટેટ ગવર્મેન્ટ ઓન રિસોર્સિસ, સ્ટેટ ગવર્મેન્ટના રિસોર્સિસમાંથી તમને કેટલા પૈસા જનરેટ થઈ શકે એમ છે તો કે 28,58,000 કરોડ રૂપિયા બરાબર, 28,58,599 કરોડ રૂપિયા જે છે એ તમને સ્ટેટ ગવર્મેન્ટ સાઈડથી જનરેટ થાય છે. અપ્રોક્સ તો 35.51% જેટલા જે છે પૈસા બરાબર, બટ એટલા બી તમને જનરેટ ન થાય. એકચ્યુઅલમાં તમે જોવા જાઓ તો ઘણી બધી એવી વસ્તુ કે તમારા કીધા પછી લોકો જે છે તમને પે નથી થતા, દે આર નોટ ગોઈંગ ટુ પે ટેક્સીસ બરાબર. તો તમે શું કર્યું, તમે એમ વિચાર્યું કે ભાઈ પાણી વેરા અને મકાન વેરા ને એ બધા વેરામાંથી આટલા પૈસા જનરેટ થશે, ન થાય એ લોકો તમને વિરોધ ન ભરે. અને અત્યારની હાલની તકી તમે જોયા હશે લોકો કે જે લોકોએ 15-15, 20-20 વર્ષથી વેરા જ ન ભરો હોય, પાણીનો વેરો 18-20 હજાર રૂપિયા ચડી ગયો, સ્ટીલ દે આર નોટ ગોઈંગ ટુ પે. પછી લોકો ક્યારે પે કરે ખબર છે, જ્યારે લોકોને કોઈ એની પ્રોપર્ટી વેચવાની હોય ને ત્યારે લોકોને છેલ્લે વેરાનું સેટલમેન્ટ કરવું પડે બરાબર, કારણ કે તમે જેનો વેરો બાકી હોય પ્રોપર્ટી તમે વેચી ન શકો. ધીસ ઇઝ ધી બેઝિક ઇન્ફોર્મેશન બરાબર, જે તમને પણ હશે તો તમે વેચી ન શકો. એટલે એ લોકો કરે શું ખબર છે, વેચવા ટાઈમે છે ને બધો વેરો એકસાથે ભરી દે બરાબર, પણ તમે ગવર્મેન્ટને જ્યારે એટલો ટાઈમ વિચાર્યો ત્યારે તો તમને એને પૈસા દેતા નથી, તો એને થોડી ઇન્કમ થઈ ગઈ. આ બી એક વિચારવાની વસ્તુ છે, ધીસ ઇઝ ધી કોમન થિંગ કે જેના ઉપર આપણે ફોકસ કરી શકીએ, એ એક વસ્તુ છે. નેક્સ્ટ તમને કહે છે કે ટોટલ સોર્સિસ ફોર ધી પબ્લિક સેક્ટર પ્લાન બરાબર, ટોટલ જે છે તમને સોર્સિસ આપેલા છે કેટલા કીધા છે તો કે આટલી બધી વસ્તુમાંથી ટોટલી તમને 80,50,123 કરોડ રૂપિયા જે છે બરાબર એટલા તમને જનરેટ થશે. થાય છે કે નહીં એ તો પછીની વાત બરાબર, ધીસ ઇઝ જસ્ટ ધી બ્લ્યુ પ્રિન્ટ. હવે જો આગળ જે છે ને તમને એવું કીધું છે કે ઇવેલ્યુએશન ઓફ ફિનાન્શિયલ રિસોર્સિસ, એટલે આ રિસોર્સિસ જે આપણે જનરેટ કરીએ છીએ ને, ધીઝ રિસોર્સિસ 80,50,000 કરોડ બરાબર, એ રિસોર્સિસ જે છે એમાં શું શું બેનિફિટ છે, એ રિસોર્સિસની બ્રાઇટર સાઇડ શું છે ને વીકર સાઇડ શું છે. કોઈ એવું ન માનતા કે ધીસ ઇઝ ધી ઇવેલ્યુએશન ઓફ પ્લાન. ઇવેલ્યુએશન ઓફ પ્લાન તો આપણે આગળ જે છે ડિસ્કસ કરશું, જો અપ્રોચ રેટનું ઇવેલ્યુએશન આગળ ડિસ્કસ કરશું. અત્યારે જે છે તમને આ ફિનાન્શિયલ રિસોર્સિસ છે ને એની બ્રાઇટર ને વીકર સાઇડ આપેલી છે બરાબર. તો સી એજ પ્રમાણે જે છે એ લોકો કહે છે કેટલા તો કે 80,50,000 કરોડ જે તમને મળવાના છે એમાં ફાયદાકારક વસ્તુ શું છે ને નુકસાનકારક શું છે. તો પહેલું તમને એ પૂછે ઇન્ટરનલ સોર્સિસ, યસ પહેલી જે બ્રાઇટર સાઇડ છે ને એ તમારા માટે એ છે કે તમે ઇન્ટરનલ સોર્સિસ એટલે અત્યારની કરંટ ઇન્કમ, લોન, ડિપોઝિટ, સ્ટેટ ગવર્મેન્ટમાં પછી કન્ટ્રીના પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રીના જેટલા પણ પ્રોફિટ છે એ પૈસામાંથી તમે ફાઇનાન્સ જનરેટ કરો છો, એમાંથી તમે જે છે પૈસા જનરેટ કરો છો. ઇટ મીન્સ કે ઇન્ટરનલ રિસોર્સિસમાંથી આપણું ફાઇનાન્સ આવે છે. જો એક્સટર્નલ સાઇડથી આવતું હોત ને તો આપણે છે ને એ લોકોને રીપે કરવા પડે, એટલે કે આપણા પર દેવું થઈ જાત. અલ્ટિમેટલી તો એ આપણું દેવું જ છે ને, માનીએ કે ન માનીએ. પણ શું ઇન્ટરનલ સોર્સિસમાંથી એ લોકો પૈસા જનરેટ કરવાની વાત કરે છે. અલ્ટિમેટલી સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી ટેક્સેશનના ફોર્મેટની અંદર ઇન્કમ જે છે એ રીતે, પછી કહી શકાય કે ભાઈ અમુક પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રી જે છે એ કંપનીના પ્રોફિટ તરીકે, પણ શું એ એ વસ્તુ જે છે એના ઉપર એ લોકો ફોકસ કરે છે. ફાઇન, નેક્સ્ટ જે છે તમને કીધું છે ફોરેન એડ, એટલે કે ફોરેનર સાઇડથી મળતી તમને હેલ્પ બરાબર. આ વસ્તુ જે છે એના ઉપર આપણે બહુ ઓછું ફોકસ કર્યું છે, લીધી જ નથી. જો ફોરેન સાઇડથી હેલ્પ અહીં છે કે સી નથી ને, બંનેમાં જે છે તમને ડેશ ડેશ આપેલા છે. અલ્ટિમેટલી કહીએ તો ઝીરો આપેલા છે. શું કામ નથી લીધી આપણે ફોરેનર સાઇડથી હેલ્પ,
રીઝન ઇઝ જસ્ટ દેટ કે ફોરેનર સાઈડથી હેલ્પ જે તમે લ્યો છો, અલ્ટિમેટલી એ વસ્તુ છે ને એ તમારા ઉપર દેવું ઊભું કરે છે, અને કોઈ પણ સરકારને દેવું પોસાય નહીં. બરાબર, એટલે કે તમારા ઉપર જે બર્ડન ક્રિએટ થાય ને પૈસા પાછા આપવાનું, એ તમને ન પોસાય આ પોઈન્ટ ઓફ ટાઈમ. બરાબર, સો યસ, ફોરેન એડ આપણે એકદમ ઝીરો જે છે એ લીધેલી છે, અથવા કહી શકીએ કે નેગ્લિજિબલ બેની અંદર લીધેલી છે, જેને કાઉન્ટ ન કરી શકે. નેક્સ્ટ જે છે તમને કીધું છે ડેફિસિટ ફાઇનાન્સ. આ લોકો એવા રિસોર્સિસ જનરેટ કર્યા છે કે જેથી કરીને આપણે જો ડેફિસિટ ફાઇનાન્સ ક્રિએટ કરવાની સિચ્યુએશન આવે તો આપણે આસાનીથી કરી શકીએ. બરાબર, એટલે તમને એ ખબર જ છે કે સરપ્લસ અને ડેફિસિટનો શું ફરક હોય છે. ફાઇન, આ વસ્તુ મેં પ્રિવિયસલી બી તમને ઘણા સેશન્સ જે છે એની અંદર સમજાવી દીધેલી છે. સ્ટીલ ફરી એકવાર પાછું કહું છું કે જ્યારે બી ક્યારે ગવર્મેન્ટ જે છે એને પોતાનું બજેટ જે છે એ કહી શકાય કે પબ્લિક પાસેથી ફંડ રેઝ કરીને કરવું પડે, દેટ ઇઝ નોટ યુઝિંગ ડેફિશિયન્ટ ફિનાન્સ. બરાબર, અને જ્યારે બી ક્યારે ડેફિશિયન્ટ બજેટ જે છે એ મૂકવું પડે ત્યારે લોકો ફિનાન્સ જનરેટ કરે, દેટ ઇઝ નોટ યુઝિંગ ડેફિશિયન્ટ ફિનાન્સ. પ્રોબેબલી તો આ વસ્તુ જે છે ગવર્મેન્ટ ટ્રેઝરી બિલ્સને બોન્ડ્સને એવું બહાર પાડી ચેક ડેમ જે છે એના કોન્ટ્રાક્ટની બધું ઊભી કરતી હોય છે. તો યસ, દેટ ઇઝ ધી થિંગ. નેક્સ્ટ જે છે તમને કહે છે કે વીકર સાઇડ શું છે, તો કે અંડર અચીવડ ટાર્ગેટ. બરાબર, ઓલરેડી આપણી પાસે 10th અને 11th પ્લાન જે છે એના ઓલરેડી આપણી પાસે અંડર અચીવડ ટાર્ગેટ છે, અને હજી આપણે આના કરતાં એક લેવલ અપ ઇમેજિનરી ટાર્ગેટ જે છે મૂકીએ છીએ 12th પ્લાનની અંદર, વિચ ઇઝ નોટ ધી ગુડ થિંગ એટ ઓલ. બરાબર છે, આપણા માટે સારું નથી, બીજા માટે સારું નથી, એટલે કે કોમન પબ્લિક માટે પણ સારું નથી. બરાબર, તો અંડર અચીવ ટાર્ગેટ પહેલેથી જ આપણી પાસે ઇનહેરિટન્સની છે, હજી બી આપણે ઇમેજનરી ટાર્ગેટ્સ જે છે મૂકીએ છીએ 1-1%, 2%ના ગ્રોથનો. અરે જે છે એટલો ગ્રોથ તો પહેલાં અટેન કરવાની ટ્રાય કરો, ફાઇન, ધેન યુ કેન ગો ફર્ધર. પણ ના, સ્ટીલ નેક્સ્ટ જે તમને કહે છે પોસિબિલિટી ઓફ ઓબટેનિંગ ઇન્કમ ફ્રોમ પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રીઝ. એ લોકો એવું વિચારે છે કે પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રીમાંથી આપણને પૈસા મળશે, 20,03,218 કરોડ રૂપિયા જે છે એમાંથી મળશે, પણ એની પોસિબિલિટી બહુ ઓછી છે. અથવા તો કહી શકાય કે ધેર ઇઝ અ નેગેટિવ પોસિબિલિટી ઓફ ઓબટેનિંગ એની કાઇન્ડ ઓફ ઇન્કમ ફ્રોમ ધી પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રી. કારણ કે પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રી કાં તો સિક યુનિટ હોય છે, ઓર એલ્સ કે એવી પરિસ્થિતિમાં હોય કે તમે એ વસ્તુ તમે એ જે કાંઈ પણ છે એમાંથી તમે કાંઈ રિસોર્સિસ ઇફેક્ટિવ રિસોર્સિસ જનરેટ ન કરી શકાય. એમાં તમે તો 20,00,000 કરોડ રૂપિયા એક્સપેક્ટ કરો છો ફ્રોમ ધી સાઈડ ઓફ પબ્લિક સેક્ટર ઇન્ડસ્ટ્રીઝ. ધીસ ઇઝ ધી સમ હાઉ ઓવર ઇમેજિન્ડ ટાર્ગેટ. યસ ઓર, આ વસ્તુ જે છે તો ઓવર ઇમેજિન્ડ છે ને, કારણ કે ક્યારેય પબ્લિક સેક્ટર આટલું બધું તો ન જ જે છે એ અચીવ કરી શકે, કરી શકે બટ સમ ટુ સમ વોટ એક્સટેન્ડ જે છે કરી શકે. તમે આટલું બધું એક્સપેક્ટ કરતા કે પબ્લિક સેક્ટરની પાસે ખાલી પ્રોફિટ કમાવાનું જ કામ નથી, એ લોકોનું બીજું એક કામ જે છે એ છે કે વેલફેરની જે છે એ કાર્યક્રમ કરે, વેલફેરને રિલેટેડ વસ્તુઓ એ માટેમાં એ લોકો બિઝી હોય. તો તમને 120,00,000 કરોડ રૂપિયાનો પ્રોફિટ દે ક્યારેય. નેક્સ્ટ તમને છે ને અમુક મેઇન ટાર્ગેટ આપેલા છે. બરાબર, મેઇન પ્રોગ્રામ્સ એન્ડ ટાર્ગેટ્સ ઓફ 12th 5-year પ્લાન. બરાબર, એમાં પહેલી જ વસ્તુ તમને કીધી છે એ છે પોવર્ટી ઇરાડિકેશન. પોવર્ટી ઇરાડિકેશન એટલે સીધી સાદી લેંગ્વેજની અંદર કહો તો પોવર્ટી રિમૂવલ, ગરીબી નાબૂદી કાર્યક્રમ. બરાબર, એને આપણે મેઇન ટાર્ગેટમાં મેઇન પ્રોગ્રામમાં લીધેલો છે. એટલે કે અત્યારે જો દેશની કાઉન્ટ કરીને તમને કહો તો દેશની 30-35% વસ્તી જો ગરીબી જે છે એનો ભોગ બનતી, એટલે કે એ લોકો બીપીએલની અંદર આવતા બિલો પોવર્ટી લાઈન, પોવર્ટી લાઈન હોય જેને ગરીબી રેખા કહેવાય. બીપીએલનો સીધો સાધો મતલબ થાય છે કે બિલો પોવર્ટી લાઈન એટલે કે ગરીબી રેખા હેઠળ આવતા લોકો. માની લો કે ગરીબી રેખા, આપણે આ બધું વસ્તુ પ્રીવિયસલી સમજી ગયા છે પોવર્ટીના ચેપ્ટરમાં. માની લો કે ગરીબી રેખા દસ હજાર હોય તો જે લોકોની ઇન્કમ 10,000થી ઓછી હોય ને એને ગરીબી રેખા હેઠળ આવતા લોકો કહેવાય. બરાબર, તો આ તો જસ્ટ તમને એક્ઝામ્પલ આપું છું એક. પણ પોવર્ટી ઇરાડિકેશનનો મેઇન ટાર્ગેટ રાખ્યો છે, એ લોકો એવું વિચાર્યું કે ભાઈ જેટલા બી અત્યારે પુઅર લોકો છે, બરાબર, એની સંખ્યાની અંદર અપ્રોક્સિમેટલી 5% જેટલો ઘટાડો થવો જોઈએ. બરાબર, 5% જેટલો ઘટાડો થાય તો જે છે માર્કેટમાં કહી શકાય કે ભાઈ એક ગરીબી જે છે એનું લેવલ આપણે ઓછું કરી છે. ફાઇન, સો યસ, પોવર્ટી ઇરાડિકેશન ઇઝ ધી મેઇન ટાર્ગેટ. કારણ કે ઓલરેડી આપણી પાસે 10મા પ્લાન 11મા પ્લાનની એટલી બધી જે છે ને ઇનહેરન્ટલી આ વસ્તુ આપણી પાસે હતી ને કે આપણે કંઈ બીજા એફર્ટ કરી જ ના શકીએ.
આની અંદર એ લોકોએ ઘણી બધી વસ્તુ મૂકી છે, જેમ કે સેવિંગ્સ જે છે એને કેમ ઇન્ક્રીઝ કરવું, કેવી રીતે લોકો જે છે એની ઇન્કમની અંદર વધારો થાય, બરાબર. પછી ઇન્વેસ્ટમેન્ટ જે છે એના પ્લાન કેવી રીતે આસાનીથી એ લોકો અડોપ્ટ કરી શકે, દેન પર્ટિક્યુલરલી કમ્સ ટુ ક્રિએટ ધી મેક્સિમમ એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી, જેથી કરીને ગરીબી નાબૂદ થાય. કેમ કે માની લો કે લોકો પાસે અત્યારે 10,000ની નોકરી હોય તો ગરીબી રેખા હેઠળ જ આવે, પણ માની લો તમને 12,000 15,000ની નોકરી ક્યાંય એની પાસે હોય તો એ વ્યક્તિ જે છે એનું ગુજરાન ચલાવી શકે. બીજી એક વસ્તુ એ છે કે થોડુંક સેવિંગ કરી શકે, રાઈટ. તો યસ, નેક્સ્ટ જે છે તમને કીધું છે એમ્પ્લોયમેન્ટ પ્રોગ્રામ. એમ્પ્લોયમેન્ટ પ્રોગ્રામની અંદર એ લોકોએ ઘણા બધા જે છે એ ઇફેક્ટિવ વેઝની અંદર એમ્પ્લોયમેન્ટ ક્રિએટ કરવાનું ચાલુ કર્યું, જેમ કે ગામડાના લોકો જે છે એને રોજગારી આપતી હોય 100 દિવસની રોજગારીની યોજના જે છે, મેક ઇન ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયાની અંદર લોકોને વધારેમાં વધારે ઇન્વોલ્વ કરવા, જેથી કરીને ગામડાના લોકો પોતાનો ધંધો જે છે પોતાને પોતાના ગામની અંદર કરી શકે. પોઈન્ટ ટુ, એ વ્યક્તિ જે છે એ ઘણા બધા પ્રોગ્રામ્સ અનએમ્પ્લોયમેન્ટ પ્રોગ્રામની અંદર મૂકેલા છે, જેથી કરીને આપણે વધારેમાં વધારે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી જે છે ક્રિએટ કરી શકીએ. અપ્રોક્સિમેટલી આપણી પાસે 11th પ્લાનના જે છે ને ઇનહેરિટ કેટલા લોકો હતા ખબર છે, કહી શકાય કે ઇનહેરિટ એટલે વારસાગત બેરોજગારો કેટલા હતા આપણી પાસે ખબર છે, તમે એક્સપેક્ટ પણ ન કરી શકો કે 75 લાખ લોકો જે છે એ વારસાગત બેરોજગાર હતા, અને આ વર્ષના જે છે એ 10 કરોડ જેટલા લોકો બેરોજગાર હોય તો તમે એક આંકડો માનો તો કેટલા બધા લોકો બેરોજગાર હશે કન્ટ્રીની અંદર. બેરોજગારી અત્યારે તો તમે ભૂલી જ જાઓ, એ વસ્તુ અત્યારે 133 કરોડની જનતામાંથી છે ને 33 નહીં પણ 35 કરોડ લોકો જે છે ને બેરોજગાર છે, બરાબર. એની પાસે કોઈ પણ પ્રકારનું એમ્પ્લોયમેન્ટ નથી, એન્ડ ધેટ ટુ ઇન ધી વી કેન સે ધેટ ધી વર્કફોર્સ ઇન્ક્લુડેડ ઇન ધી વર્કફોર્સ, એ તમને ખબર જ છે કે 18થી લઈને 58 અથવા 56 વર્ષ સુધીના લોકો જે છે ને આપણે લઈએ છીએ વર્કફોર્સની અંદર, ઇફેક્ટિવ વર્કફોર્સમાં. સ્ટીલ ધે આર નોટ વર્કિંગ, ધે આર એ પાર્ટ ઓફ ધી અનએમ્પ્લોયમેન્ટ ફોર્સ, યસ ઓર ફાઇન. સો યસ, એના માટે ઘણા બધા પ્રોગ્રામ્સ જે છે આ લોકોએ મૂકેલા છે 12th 5-year plan અંદર. નેક્સ્ટ તમને કહે છે કે એગ્રીકલ્ચર અને રૂરલ ડેવલપમેન્ટ, બરાબર. એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ છે ને આપણી કન્ટ્રીની અંદર બહુ જરૂરી છે, કારણ કે દુનિયાના ગમે તે જગ્યાએ જતા રહી તમારી પાસે કંઈ પણ રિસોર્સિસ નહીં હોય તો ચાલશે, પણ ખાવાનું નહીં હોય ને તો નહીં ચાલે, બરાબર. ઇટ ઇઝ અર બેઝિક નેસેસિટી ટુ લીવ આર લાઈફ સ્મૂધલી, યસ ઓર નો. આપણે બહુ બેઝિક એવી જરૂરિયાત છે ખાવાની. તો રૂરલ અને એગ્રીકલ્ચર જે છે ડેવલપમેન્ટ એટલું જ જરૂરી છે. દેશની અંદર ઘણા બધા એગ્રીકલ્ચરને રિલેટેડ પ્રોગ્રામ્સ કરવામાં આવ્યા, કૃષિ વિકાસ યોજના અને ફાર્મર્સ લોકો માટે ઘણી બધી સ્કીમ મૂકી, કિસાન જે છે વિકાસ પત્ર કાયદા, કિસાન જે છે એના માટે ક્રેડિટ કાર્ડ મૂકેલા છે માર્કેટની અંદર, કિસાન લોકોને આસાનીથી જે છે લોન આપવાની વાત કરેલી છે, બરાબર. વિધાઉટ ઇન્ટરેસ્ટ લોન મળતી હોય છે લોકોને, પાક માટેની લોન મળતી હોય, પાક વીમા દેતા હોય, બરાબર. તો આ બધા પ્રોગ્રામની શું જરૂરિયાત છે? તમને એમ થતું હશે કે મેડમ આ બધા પ્રોગ્રામની શું જરૂરિયાત છે, પણ છે. આવા પ્રોગ્રામ તમે મૂકો છો તો જ તમે એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ કરી શકો છો, બરાબર. અને એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ સૌથી વધારે જે છે એ જરૂરિયાતની વસ્તુ છે આપણા દેશની અંદર, કારણ કે આપણે છે ઘણી બધી વસ્તુ બહારના કન્ટ્રીને પણ એક્સપોર્ટ કરીએ છીએ. બીજું એક વસ્તુ એ કે આપણે આપણા કન્ટ્રીના લોકોને બી ખવડાવવાનું છે ને, એવું તો નથી કરવાનું કે આપણા કન્ટ્રીના લોકો ભલે ભૂખ્યા બહાર દઈ દે, બરાબર. તો ના, એ એક વસ્તુ આપણાથી નહીં થઈ શકે. એટલા માટે જે છે આ લોકો કહે છે કે ભાઈ એગ્રીકલ્ચર જે છે અથવા તો કહી શકાય કે રૂરલ ડેવલપમેન્ટ જે છે બહુ જરૂરિયાતની વસ્તુ છે. તો યસ, નેક્સ્ટ જે છે તમે કીધું ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, બરાબર. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ જે છે એના તહેતમાં ઘણા બધા એ લોકોએ જે છે ગ્રોથના ટાર્ગેટ મૂકેલા છે. બહુ તો આની ઇનડેપ્થ ડિસ્કસ નહીં કરું, પણ આપણે પ્રીવિયસલી જોયું જે મેઇન ટાર્ગેટ હતા ને 12, એમાં હતું કે આપણને કીધું હતું કે 10-7%, બરાબર. અને બીજી એક વસ્તુ એ કે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એ આપણી કન્ટ્રીનો અત્યારે કોર પાર્ટ થઈ ગયો છે. જીડીપીના પોઈન્ટ ઓફ વ્યૂથી જો જોવા જાવ તો સૌથી મોટા મોટો હિસ્સો જે છે એ ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરનો છે, બરાબર. બિઝનેસ વાળાનો કહી શકાય, પણ તો એને ડેવલપ કરવું બહુ જરૂરી છે. રિસર્ચ સેન્ટર એસ્ટાબ્લિશ કરો, રૂરલ એરિયાની અંદર ઇન્ડસ્ટ્રીઝ મૂકો, મેન્યુફેક્ચરિંગ સેક્ટરને ઉપર લાવવાની ટ્રાય કરો, એક્સપોર્ટ હાઉસીસને સ્ટાર્સ આપીને સ્ટાર એક્સપોર્ટ હાઉસીસ બનાવો, એ લોકો ઇન્સ્પાયર થાય, બરાબર. સ્મોલ અને મીડિયમ સ્કેલના બિઝનેસીસને આગળ વધારો, કારણ કે એની જ વધારે જરૂરિયાત છે. બધા તો મોટા બિઝનેસ ના બની શકે ને, બરાબર. એને વધારવાની ટ્રાય કરવાની છે. માઇક્રો બિઝનેસીસ, ટાઇની ઇન્ડસ્ટ્રીઝ,
બરાબર, એ લોકોને વધારે પડતી જે છે એ તમે એને ઇન્સેન્ટિવ્સ આપો જેથી કરીને એ લોકો આગળ વધે. હવે ઘણા બધા જે છે ટાર્ગેટ આની અંદર મૂકેલા છે, ફાઇન. સો ધીસ ઇઝ ધી મેઇન ઓર કોર પાર્ટ ઓફ 12th પ્લાન. આગળ જે છે આ આટલી બધી વસ્તુ ડિસ્કસ કર્યા પછી આગળ કમિંગ સેશનની અંદર આપણે જે છે ઇવેલ્યુએશન કરશું કે વેધર ધીસ પ્લાન ઇઝ એકચ્યુઅલી ગોઈંગ ટુ બી સક્સેસફુલ ઓર નોટ. બરાબર, આગળ બ્રાઇટર સાઈડ અને વીકર સાઈડ બે વસ્તુ જે છે એ જોશું. પર્ટિક્યુલર આ સેશનની અંદર આપણે ફાઇનાન્શિયલ રિસોર્સિસ જોઈ લીધા, ઇવેલ્યુએશન પણ કરી લીધું એ રિસોર્સિસ કેટલા સારા છે કેટલા ખરાબ છે, અને મેઇન પ્રોગ્રામ પણ ડિસ્કસ કરી લીધા. કમિંગ સેશનમાં બ્રાઇટર સાઈડ અને વીકર સાઈડ જોશું, વિચ વિલ બી ધી થર્ડ પાર્ટ ઓફ ધીસ 12th 5-year પ્લાન. પર્ટિક્યુલર આ સેશન માટે અહીંયા સુધી રાખ્યું. થેન્ક યુ સો મચ.